नमस्कार बाळकों, धोरण दस गणित नवो अभ्यासक्रम मित्रों पहेलो अने बीजो चेप्टर एटले के चेप्टर एक ने चेप्टर बे ना बे वीडियो मित्रों खरेखर वर्ष 2021 हवे अभ्यासक्रम चेन्ज थई गयो मित्रों तमारो बरोबर 30% जे काप मूकेलो छे ए काप दूर करी बाकीना जे मेन रीतो तमारे जे भणवानी छे दरेक चेप्टरनी अंदर अने दरेक उदाहरण अथवा तो कया शब्दना दाखला गणवाना छे एनी उपरना स्पेशियल विडियो बनायेला छे धोरण 10 गणित माटेना मित्रों बरो खास याद रखो कारण के धोरण 10 गणित एक एवं है मित्रों बरोबर जेने परफेक्टली बधुं गणवुं छे अने कोई वांधो नथी पण जे ग्राम्य विस्तारना बाळको होय छे मित्रों खरेखर ए बाळकोने पास થવા માટે ખરેખર એવી કઈ રીતો અથવા તો કયા ચેપ્ટર હું ઝડપથી કરી શકું બરોબર છે તો ધોરણ 10 ની અંદર મારું વર્ષ બગડે નહીં મિત્રો એ અંતર્ગત જ આપણે ધોરણ 10 ના ગણિત ની અંદર મુખ્ય કઈ રીતો છે તમારે કઈ આ પેન્ડેમિક પરિસ્થિતિ એટલે કે આ કોવિડ-19 પરિસ્થિતિને કારણે આપણે 30% અભ્યાસક્રમ ઘટાડો કરેલો છે એમાં કયું તમારે કરવાનું છે એના અંતર્ગત આપણે આ વિડિયો બનાવેલા છે મિત્રો બરોબર છે એમાં આ ત્રીજો વિડિયો છે દ્વિચલ સુરેખ સમીકરણ બરોબર છે શું આવશે तो तमारे प्रस्तावना एटले के शू छे समझूती थोड़ी द्विचल सुरेख समीकरण युग्म शू छे आलेखनी रीत अने बैजिक रीतों में लोप अने आदेश चौकड़ी गुणाकार अंदर अभ्यासक्रम में बतायेली नथी एटले नहीं आवे इजी ज रीत इजी ज हती मित्रों बराबर छे छतां पण पूछावानी नथी आपणे जे पूछावानी छे एनी आपणे चर्चा करीए सौ प्रथम प्रस्तावित तो द्विचल सुरेख समीकरण एटले शू मित्रों तो आपणे खबर छे एनुं सामान्य स्वरूप जे छे ए एक्स प्लस बीवाय प्लस सी इज इक्वल टू जीरो बराबर छे समीकरण आ एनी परथी आपणे खबर होवी जोईए मित्रों बराबर एटले के ए वन एक्स प्लस बी वन वाय प्लस सी वन इज इक्वल टू जीरो ए टू एक्स प्लस बी टू वाय प्लस सी टू इज इक्वल टू जीरो मित्रों आ जे चेप्टरो छे ने खरेखर तमने कहूँ मैं छ छ सात सात वीडियो ऑलरेडी बनाई मुकेला छे मित्रों प्लेलिस्ट में तमे जोशो बराबर एस स्कूल ज्ञान करी तमे चेप्टर आ नाखशो तमे बराबर त्रीजा चेप्टर नी अंदर एना प्लेलिस्ट में बधा ज वीडियो बनायेला छे मित्रों आ वीडियो में तमने जे मुख्य पूछावानुं छे मित्रों ए तमने हूँ समझाईश मित्रों एटले डिटेल में तमारे जवुं होय तो कहो तो डिस्क्रिप्शन में जजो कहो तो प्लेलिस्ट में जशो तो तमने ए रीते आखी खबर पड़ी जशे एटले के आ प्रस्तावना छे मित्रों के आपणने द्विचल सुरेख समीकरण तमने स्वाध्याय 3.1 के लोकोए ना कीधुं पण छतां पण तमे करजो कारण के एनी उपरथी तमारुं समीकरण केवी रीते बनावा ए तमने खबर पड़शे मित्रों बराबर छे एटले के आपणे ए एक्स प्लस बी वन ए एक्स प्लस बी वन वाय प्लस सी वन इज इक्वल टू जीरो ए टू एक्स प्लस बी टू वाय प्लस सी टू इज इक्वल टू जीरो बराबर छे आ स्वरूपे तमने जोवा मळे छे हवे आना जे उकेलो छे मित्रों बराबर छे ए तमने ત્રણ રીતો જે આલેખની છે એની અંદર સમજાયેલું છે મિત્રો બુક્સ જોડી રાખજો પેન્સિલ જોડી રાખજો એટલે તમને ખાસ શું પૂછાશે એ ખબર પડે દ્વિચલ સુરેખ સમીકરણ બરાબર છે યુગ્મ સ્વરૂપે બરાબર યુગ્મ સ્વરૂપે એટલે મેં તમને કીધું આ સ્વરૂપે જોવા મળે છે આપણે સાદી સ્વરૂપમાં કહીએ તો બે એક્સ વત્તા પાંચ બરાબર જીરો બરાબર છે અર્થાત તમારે કોઈ કહેશે સાહેબ આમ વાય નથી તો તમારે એ જીરો વાય પણ મૂકી શકો છ મિત્રો એવું નહીં કે એક્સ અને વાય બંને ચલ હોવા જોઈએ એક ચલ હોય તો પણ ચાલે આ ખાસ યાદ રાખવાનું છે બાકી તો તમને ખબર છે ધારો કે ત્રણ એક્સ વત્તા પાંચ વાય વત્તા સાત બરાબર ઝીરો કાં તો ત્રણ એક્સ વત્તા છ વાય સાત પેલી બાજુ પણ હોઈ શકે આ બાજુ હોઈ શકે એ કોઈ પણ સ્વરૂપે આપણે આ દ્વિચલ સુરેખ સમીકરણ દર્શાવી શકીએ છીએ પહેલું એ વસ્તુ આવડી જાય આ રીતે પણ હોઈ શકે ત્રણ વાય વત્તા પાંચ બરાબર ઝીરો તો અહીં કશું ના હોય તો તમે ઝીરો એક્સ વત્તા ત્રણ વાય વત્તા પાંચ બરાબર ઝીરો આ સ્વરૂપે લખી શકો છો પહેલાં પહેલું તો આ તમને લખતા આવડવું જોઈએ મિત્રો બરાબર છે આને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણ અને આ છે એ યુગ્મ યુગ્મ એટલે કે જોડ સ્વરૂપે હોવું જોઈએ મિત્રો બરાબર છે આ તમને દર્શાવેલું છે એની અંદર હવે એની ઉપરનું તમારે આલેખો છે પહેલાં તો સમીકરણ કેવી રીતે બનાવવા કૂટ પ્રશ્નો એ કુટ પ્રશ્નો તમને ઉદાહરણ નંબર એક ઉદાહરણ નંબર બે ઉદાહરણ નંબર ત્રણમાં તમને સમજાવવામાં આવેલા છે મિત્રો બરાબર છે કે બજારમાંથી તમે પેન લેવા જાઓ પેન્સિલ લેવા જાઓ સફરજન લેવા જઈએ તરબૂચ લેવા જઈએ એટલે કે જુદા જુદા ટેબલ લાવો ખુરશી લાવો જુદા જુદા ભાવ હોય છે મિત્રો બરાબર હવે ધારો કે હું પેન અને પેન્સિલ લેવા જાઉં કે બજારમાં હું બે પેન અને ત્રણ પેન્સિલ લેવા જાઉં તો 50 રૂપિયા થાય તો એક પેનની કિંમત એક્સ રૂપિયા એક પેન્સિલની કિંમત વાય રૂપિયા એ રીતે આપણે ગણેલા જ છે મિત્રો એટલે તમને ખબર હશે બરાબર છે એટલે બે પેન હોય તો બે એક્સ અને ત્રણ પેન્સિલ હોય તો ત્રણ વાય એટલે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર 50 એટલે એ રીતે તમારે સમીકરણ બનાવતા શીખવાનું મિત્રો બરાબર છે એ તમને એ ઇઝી જ છે આપણે છેક ધોરણ 7, 8, 9થી શીખતા જાય છે મિત્રો એટલે સ્વાધ્યાય 3.1 એ લોકોએ ના કીધું છે છતાં પણ તમે જાતે બનાવતા શીખજો બરાબર તમારા અંદર સફરજન છે દ્રાક્ષની કિંમત છે બેટ અને દડા છે એ બધા દાખલા છે જ તમારે ખાલી સૂત્ર બનાવવાનો છે શું બનાવવાનું છે ખાલી દ્વિઘાત અરે સોરી દ્વિચલ સુરેખ સમીકરણ બનાવવાનું છે મિત્રો બરાબર છે એટલે તમને અહીં આપેલું છે કે ત્રણ બેટ અને છ દડા બરાબર છે એક આપણે ઉદાહરણ તમને લઈ લઈએ ના ખબર પડે તો એ લોકોએ સ્વાધ્યાય 3.1 ના કીધું છે મિત્રો
પણ આ પ્રસ્તાવના અને આ સમજવા માટે 3.1 કરવું જ પડશે તમારા મિત્રો, એના વગર ચાલશે નહીં. એટલે તમને અહીં એક બેટ કીધું છે, બીજા દડા કીધા છે. બેટની કિંમત તમારે એક્સ લઈ લેવાની, વાય લઈ લેવાની, બરાબર. હવે તમને એમ કહે છે કે 3 બેટ એટલે કે 3x અને 6 દડા એટલે 6y બરાબર 39. બસ આ રીતે તમારે સમીકરણ બનાવવાનો હોય મિત્રો, બનાવવાનો શીખો પહેલાં, બરાબર છે. ઉકેલ પછી વસ્તુ વાત ચર્ચા કરીએ એની, પણ પહેલાં પહેલું તો તમને બનાવતા આવડવું જોઈએ. એવું તમારે દશાંશ સંખ્યાઓનું હોય છે મિત્રો, બરાબર, કે બે અંકોની સંખ્યા, એકમનો અંક એક્સ, દશકનો અંક વાય. પણ કહેવાનો મતલબ શું છે, કે કૂટ પ્રશ્નો નહીં આવે મિત્રો, કૂટ પ્રશ્નો આવવાના નથી આ વખતે. એટલે લગભગ આની ગણતરી ઓછી છે, છતાં પણ આપણને થોડી રિવિઝન સ્વરૂપે આ રીતના થોડા દાખલાઓ, બરાબર, કે ક્ષેત્રફળ, ઘનફળ, ક્ષેત્રફળ હોય, લંબાઈ, પહોળાઈ, પછી આ બેટ દડો, બરાબર છે, પછી બે અંકોની સંખ્યા, એવા 4-5 રીતના દાખલા છે, આપણે થોડા કરી જવા. એટલે લગભગ થોડી માસ્ટરી વધારે વધુ આવે નહીં, બરાબર છે. પછી તમારે મેઇન વસ્તુ જે છે, બરાબર, ઉકેલ. આ ચેપ્ટરમાં ઉકેલ શોધવાનો, દ્વિચલ સુરેખ સમીકરણ ઉકેલ. ઉકેલ શોધવા માટે તમને હવે 3 રીતો રહી, આલેખ, આદેશ, લોપ. ચોકડી ગુણાકારને ચોકડી મારી દીધી, બરાબર છે. ઉકેલ, હવે ઉકેલ તમે આની અંદર તમને એક આલેખની રીત અને એની અંદર તમને સ્વાધ્યાય 3.2ની અંદર કીધું છે કે આ પૂછાશે. તો તમે સીધા સમીકરણ જોઈને કહી શકો કે એનો ઉકેલ 3 જ આવે. પહેલી વસ્તુ આ, બરાબર, આગલા વિડીયો મેં કરાયેલા છે જ્યારે ભણાવ્યું ત્યારે. એક તો અનન્ય, અનન્ય એટલે એક અને માત્ર એક કહેવાય. બીજો અનંત હોય અને ત્રીજો ઉકેલ ના મળે, બરાબર. ઉકેલ 3 હોય, ખાસ સમજી લો તમે. એક તો અનન્ય, અનન્ય એટલે એક જ, ખાસ યાદ રાખવું, અને અનંત વસ્તુ અલગ છે, અનંત, અને ત્રીજો ના મળે, બરાબર. આ 3 ઉકેલ હોય આ ચેપ્ટરની અંદર. હવે સીધું સાહેબ હું તમને કે એક્સ પ્લસ બીવાય પ્લસ સી એવા બે સમીકરણ આપે, દ્વિચલ સુરેખ સમીકરણ, અને હું ડાયરેક્ટ એનો જવાબ કહી શકો કે મળે કે ના મળે, તો હા, બરાબર છે. એના માટેની એક પરિસ્થિતિ છે, તમને અહીં સમજાવી દઉં કે એક્સ ઇવન એક્સ પ્લસ બી વન વાય પ્લસ સી વન ઇઝિક્વલ ટુ 0, એ ટુ એક્સ પ્લસ બી ટુ વાય પ્લસ સી ટુ ઇઝિક્વલ ટુ 0, આ તમારા સમીકરણ છે, સમજી લો, બરાબર છે. કોકે સાહેબ આ શું, તો તમારે સમજવાનું આમ કે 3x + 4y + 5 = 0, બીજું કોઈક એવું હશે, બરાબર. એટલે આ રીતનું સમીકરણ છે. હવે આની અંદર તમે જો આવું કરો, a1 / a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1 / b2 તમને મળે, બરાબર. એટલે કે આના બેનો ભાગાકાર, ગુજરાતીમાં આ બેનો ભાગાકાર, એક સરખો જવાબ ના મળે આ બંનેનો, બરાબર, તો ઉકેલ અનન્ય મળે, એક જ મળે. આ પહેલું આવડવું જોઈએ અને ખાસ તમારા બોર્ડની પરીક્ષામાં આવવાનું છે, બરાબર છે. ખાસ યાદ રાખજો, ઉદાહરણ લઈને પછી તમને હું સમજાવું, બરાબર. જોડે ચાલો સમજાવી દઉં, ધારો કે આ એક સમીકરણ છે મારા જોડે, બરાબર છે. હું બે સમીકરણ લઈ લઉં કે એક 2x + 5y + 7 = 0, અને બીજું છે મારે 4x + 5 7y + 5 = 0. તો એમાં a1 / a2 શું થશે, જુઓ, a1 / a2 = 2/4, એક દ્વિતીયાંશ આવ્યો. હવે આનો પણ એક દ્વિતીયાંશ તમારે આવવો જોઈએ નહીં. b1 / b2 એટલે કે 5/7, બરાબર, ઇઝ નોટ ઇક્વલ ટુ 1/2. એટલે આનો તમે ઉકેલ ગણો તો અનન્ય મળે, મળે ને મળે. ખાસ યાદ રાખવાનું, આ ઉદાહરણ સાથે તમને કહી દીધું, બરાબર છે. એટલે કે a1 / a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1 / b2 હોય તો એક જ મળે, એટલે અનન્ય કહેવાય. વેર a1 / a2 = b1 / b2 = c1 / c2, ના ખબર પડે ગુજરાતી, તો આ બેનો ભાગાકાર, આ બેનો ભાગાકાર, આ બેનો ભાગાકાર કરવાનો, એક જ જવાબ આવે તો તમારે અનંત ઉકેલ મળે. ઉદાહરણ સાહેબ આલો, જો સમજાઈ દઉં, 3x + 2y + 5 = 0, 6x + 4y + 10 = 0. જુઓ, કરો, a1 / a2 3/6 એટલે 1/2, બરાબર છે. b1 / b2 2/4 ઓલ્સો 1/2, એન્ડ c1 / c2 = 5/10 = 1/2. 3 એ 3 જવાબ મને 1/2 મળ્યો. એટલે a1 / a2 = b1 / b2 = c1 / c2, 3નો જવાબ એક સમાન થાય તો અનંત ઉકેલ મળે. શું મળે? અનંત ઉકેલ. કહેવાનો મતલબ કે કોઈક એક સમીકરણ હોય એને કોઈક એક સંખ્યા વડે ગુણાકાર કોતો ભાગાકાર, બરાબર, કોતો
ભાગાકાર, બરાબર, બે વડે ભાગાકાર કે એક દ્વિતીયાંશ વડે ગુણાકાર, જે કરો અને બીજું સમીકરણ મળી જાય તો ખાસ યાદ રાખવું તમારે એનો ઉકેલ તમારે અનંત મળે છે. એટલે જો આ સમીકરણને બે વડે ગુણી નાખ્યું, આ સમીકરણને બે વડે ભાગી નાખ્યું, મળ્યું કે ના મળ્યું, એટલે કે આવા સમીકરણ જે છે એનો ઉકેલ તમારે ખાસ યાદ રાખવાનો અનંત મળે. સમીકરણ પરથી ઉકેલ શોધવા ના જાઓ તો એ ખબર પડી જાય. એક માર્કમાં આ રીતનું આવે મિત્રો, કહો તો બે માર્કમાં. હવે એ વન અપન એ ટુ ઇઝ ઇક્વલ ટુ બી વન અપન બી ટુ પણ ઇઝ નોટ ઇક્વલ ટુ સી વન અપન સી ટુ, બરાબર છે. આ બે સમાન થાય પણ આ ના હોય તો આનો ઉકેલ ના મળે મિત્રો, ના મળે. ઉદાહરણ આપો સાહેબ, તો ફરી જુઓ. ત્રણ એક્સ વત્તા ચાર વાય વત્તા પાંચ બરાબર ઝીરો, છ એક્સ વત્તા આઠ વાય બાર બરાબર ઝીરો. જો આનો ઉપર કરો, એ વન અપન એ ટુ, ત્રણ છેદમાં છ એક દ્વિતીયાંશ આવ્યો, બરાબર છે. બી વન અપન બી ટુ, ચાર છેદમાં આઠ તો પણ એક દ્વિતીયાંશ આવ્યો મિત્રો. પણ આ સી વન અપન સી ટુ, પાંચ છેદમાં બાર, બરાબર, આ બે કરતો અલગ આવ્યો એટલે ઉકેલ મળે નહીં. પહેલાં પહેલાં તો આ ચેપ્ટરમાં તમારે ખાસ આ ભણવાનું છે મિત્રો, બરાબર છે. ઉકેલમાં પ્રસ્તાવિક દ્વિચલ સુરેખ સમીકરણના યુગ્મ અને એના ઉકેલો આટલું આવડે પછી તમારે આ ત્રણ રીતો, રીતો તો બધાને આવડે જ છે, આલેખની છે, લોપની છે, આદેશની, સારામાં સારી રીતે લોપની. જો કશું ફિક્સ ના કહે તમને કે આ રીતે ગણો તો લોપની જ આપણે કરીશું, પણ ઉકેલ તમને આ આવડવો જોઈએ મિત્રો, બરાબર છે. એટલે કે ત્રણે ત્રણ ઉકેલની આપણે ચર્ચા કરી લીધી મિત્રો, બરાબર. ખાસ અગત્યનું ચેપ્ટર છે અને હવે તો ઇઝી થઈ ગયું મિત્રો, બરાબર. 30% અભ્યાસક્રમ રદ કર્યો એટલે, બરાબર, એટલે કે મુખ્ય વસ્તુ જે છે રીતો, બરાબર છે. અને તમને સમજૂતી પણ સંપૂર્ણ આપીએ છીએ, એટલે કે એની ઉપર તમે જો વધારે થોડું પ્રેશર કરી અને સતત જો દાખલા રિવિઝન કરો તો લગભગ વાંધો આવશે નહીં મિત્રો, બરાબર છે. કૂટ પ્રશ્નો કાઢીને, કારણ કે આ ચેપ્ટરનું મેઇન જે છોકરાઓ ગભરાતા હતા એ કૂટ પ્રશ્નો હતા, કૂટ પ્રશ્નો કાઢી નાખ્યા મિત્રો, બરાબર છે. એટલે આ રીતના દાખલા છે અને કદાચ કૂટ પ્રશ્નો આવશે તો અમે તમને આગળ કીધું એમ કે બેટ દડા સ્વરૂપે, પેન પેન્સિલ સ્વરૂપે, સફરજન તરબૂજ સ્વરૂપે, એટલે કે ટૂંકમાં એવા જ ઉદાહરણ આવશે, બહુ ભારે આવતા નથી. કહો તો ક્ષેત્રફળ, લંબાઈ અને પહોળાઈ, બરાબર છે, એ સ્વરૂપના દાખલા તમારે આવશે. આલેખની રીત, આલેખ, હવે તમને આલેખની રીત, આદેશની રીત અને લોપની રીત એ આપણે ડિટેલમાં મેં જ્યારે ચેપ્ટર ચલાવ્યું ત્યારે કરાયેલી છે મિત્રો, તો ડિસ્ક્રિપ્શનમાં હું મૂકીશ મિત્રો, બરાબર છે. હવે આલેખમાં શું છે તમારે, આલેખ અને આદેશ હું એમ સમજું છું બંને રીતે એક સમાન છે. કેમ? તો જો ધારો કે એક દાખલો લો, એક્સ વત્તા બે વાય બરાબર ઝીરો, અને બીજો એક હોય કે ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર ઝીરો. ચલો આ એક મેં દ્વિચલ સુરેખ સમીકરણ પોતાની મનફાવે તમને ઉદાહરણમાં આપેલા છે મિત્રો, જોઈ લેવા, પણ આ એક રીત છે. આનો તમે આલેખ દોરો મિત્રો, આનો પી એક્સનો આલેખ હોય એટલે તમારે કરતા બનાવવું પડે. ધારો કે એક્સને કરતા બનાવીએ, એક્સને કરતા બનાવું તો બે વાય પેલ બાજુ જશે, માઇનસમાં જશે, બરાબર. એટલે કે હું વાયની જુદી જુદી કિંમતો લઉં, વાયની જુદી જુદી કિંમતો લઉં, ઝીરો લઉં, એક લઉં, બે લઉં, એટલે એક્સની કિંમત મને મળશે, બરાબર છે. અહીં તો ઝીરો જ મળશે. આ છે એ બે એક આ બે મળે, અને આ છે બે દુ ચાર મળે, એટલે કે આ ઝીરો ઝીરો એક, સોરી, એક્સ આગળ આવે હંમેશા યાદ રાખવાનો, એ ભૂલ ના થાય. માઇનસ બે એક અને ઓછા ચાર બે. આને તમને આલેખ ઉપર દર્શાવી દો, બરાબર છે. આપણે જે આલેખ દોરીએ છીએ આ આલેખ ઉપર તમારે એક બે ત્રણ આ બાજુ એક્સ એક્સ ડેશ, ધન આવે ઋણ આવે, ધન આવે ઋણ આવે, આ બધું તમે શીખી જ ગયેલા છો મિત્રો, બરાબર છે. આ કિંમત તમારે ઝીરો ઝીરો એટલે અહીં, પછી માઇનસ બે એટલે કે અહીંયા માઇનસ એક હશે ને માઇનસ, માઇનસ બે એક એટલે અહીંયા આગળ તમારે આવ્યા બિંદુ, બરાબર. અને માઇનસ ચાર એટલે માઇનસ ત્રણ અને માઇનસ ચાર, માઇનસ ચાર બે એટલે તમારે એ બિંદુ જે છે એ અહીં આવશે, બરાબર છે. એટલે કે તમે જોશો તો આમાંથી તમારે પસાર થતી રેખા મળશે મિત્રો, બરાબર છે. એટલે કે એક સમીકરણમાંથી એક રેખા મળે એ જ રીતે તમને બીજા સમીકરણમાંથી, બરાબર છે. બીજા સમીકરણમાં તમે કરતા બનાવો તો આ રીતે બનાવી દેવાનું, એક્સ બરાબર માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ મિત્રો. હવે જુદી જુદી કિંમતો તમારે લઈ, બરાબર છે, આનો પણ તમારે જેમ આલેખ શોધ્યો એવો આ શોધવાનો. આ જે કર્યું એને આદેશ કહેવાય મિત્રો, બરાબર છે. આ આલેખ કહેવાય મિત્રો. આની કિંમત તમે આની અંદર મૂકી દો એટલે આદેશ થઈ જાય, બરાબર. એટલે આ બે રીતો એક સમાન છે મિત્રો, બરાબર છે. પહેલાં આલેખ છે એટલે આલેખ તમને કહી દઉં. અહીં કિંમતો લઉં કે વાય બરાબર હું ત્રણ લઉં તો એક્સ બરાબર શું થશે, ઓછા પાંચ ગુણ્યા ત્રણ છેદમાં ત્રણ ગયા ત્રણ ગયા એટલે ઓછા પાંચ, એટલે આ મારે મળ્યું ઓછા પાંચ ત્રણ. હવે વાય બરાબર ઓછા ત્રણ લઉં તો એક્સ બરાબર ઓછા પાંચ ગુણ્યા ઓછા ત્રણ છેદમાં ત્રણ ત્રણ ગયા ત્રણ ગયા એટલે વત્તા પાંચ, એટલે આ મળ્યું મને પાંચ અને ઓછા ત્રણ, બરાબર. એટલે કહેવાનો મતલબ શું છે તમારે કે આલેખની ઉપર દોરવો હોય તમારે એટલે આદેશની જેમ, બરાબર છે. પહેલાં એક્સને કહો તો વાયને કહો કે સાહેબ હું એક્સને વાયને તોય વધુ નહીં, આમાં વાયને કરતાં બનાવીએ તો બે વાય બરાબર એક્સ
माइनस एक्स तो वाय बराबर माइनस एक्स भाग्या बे तमे आ समीकरण थी बनावो तो वांधो नहीं ले एक्स ने करता बनावा को तो वाय ने बनावाय आ लेखनी रीत में आदेश की रीत में बने में बराबर है। आदेश में शू फरक है कि आम आप जुदी जुदी किंमतों लई बराबर है आलेख दौरी छे आ रीते बिंदुओं लेवा पड़े बे के त्रण के चार बिंदु लेवा पड़े आलेख दौरव पड़े। आदेश में शू है कि आलेख दौरव पड़े नहीं आपणे जे आ सूत्र बनायू बराबर है ये सूत्र ने सीधे सीधू आपणे आनी अंदर मूकी देवानू बराबर त्रण एक्स वत्ता पांच वाय बराबर जीरो में एक्स की किंमत मूकी दू त्रण कौंस में ओछा बे वाय पांच वाय बराबर जीरो एट्ले केटला थशे ओछा छ वाय वत्ता पांच वाय बराबर जीरो एट्ले छ मांथी पांच जाय एटले ओछा वाय बराबर એટલે વાય બરાબર જીરો એક કિંમત મળી ગઈ। હવે એક કિંમતને ગમે તે એકમાં મૂકી દઈએ બરાબર છે તો એક્સ વત્તા બે વાય બરાબર જીરો એમાં એક્સ જીરો બરાબર છે તો સો એક્સ ઇઝ ઇક્વલ ટુ પણ જીરો એટલે કે જીરો જીરો આનો ઉકેલ આદેશની રીતે મળે છે। બસ આ જ રીત છે કંઈ વધારે છે નહીં। હા તમારા દાખલા થોડા હાર્ડ આવે કદાચ હાર્ડ એટલે શું કે અહીં તમને ગમે તે આપે એક્સ વત્તા બે વાય વત્તા પાંચ બરાબર એટલે એક્સની કિંમત આપે વાયની કિંમત આપે અને અચળે આપે કદાચ બરાબર પણ ગભરાય વગર આપણે શાંતિથી એક્સ કે વાયને કરતા બનાવવાનો એ જે સૂત્ર બનાવ્યું એની કિંમત બીજા સમીકરણની અંદર મૂકી દેવાની એને આદેશની રીત કહેવામાં આવે છે બરાબર છે। એટલે કે એ રીતના તમારા ચોપડી જોડે બુક્સ જોડે રાખ્યું હોય મિત્રો બરાબર છે તો ખાસ મેં તમને જે સમજાવ્યું એ પેજ નંબર 36 37 38 39 એની પર બધું છે જ મિત્રો બરાબર છે। સ્વાધ્યાય 3.2 ના તમારે એ આખું જ કરી જજો મિત્રો બરાબર છે। એ લોકોએ બીજો ત્રીજો ચોથો ને પાંચમો દાખલો કીધો છે બરાબર તમે બધા જ કરી જજો એટલે તમને થોડી માસ્ટરી રહે મિત્રો બરાબર છે। એટલે કે આલેખની રીતે મેં તમને કીધી એમ બરાબર છે કે એક્સ કે વાયને કરતાં બનાવી એક્સને કરતાં બનાવો તો વાયની જુદી જુદી કિંમત લેવાની વાયને બનાવો તો એક્સની જુદી જુદી કિંમત લઈ ત્રણ બિંદુ લઈ આલેખમાં દર્શાવી દેવાના આલેખ દોરવાનો બરાબર। અને મેં તમને કીધું કે જો આલેખમાં સમાંતર જ રેખાઓ મળે તો ના મળે એકબીજાને છેદે તો એક મળે અને એકની ઉપર જ બીજી મળે એલ અને એમ તો એ સંપાતિ હોય એટલે અનંત ઉકેલ મળે છે એ આલેખમાં તમારે યાદ રાખવાનું બરાબર છે। આદેશમાં કીધું એમ કે એક્સ કે વાયને કરતાં બનાવી એની કિંમત બીજા સમીકરણમાં તમારે મૂકવાની બરાબર છે। એટલે કે આ રીતે તમે આદેશની રીત પણ કરી શકો છો મિત્રો। અને લગભગ કૂટ પ્રશ્નો ના કરતા મિત્રો ના આવડે તો બરાબર સામાન્ય જે છોકરાઓ છે એમણે કૂટ પ્રશ્નો કોઈ પણ કરવાની જરૂર નથી મિત્રો। સ્વાધ્યાય 3.3માં દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 આ જ કરવાના છે વધારે કોઈ દાખલા તમારે કરવાના નથી મિત્રો બરાબર આ ખાસ તમારે યાદ રાખવું બરાબર છે। હવે એના પછીની છેલ્લી જે રીત છે મિત્રો બરાબર છે એ લોપની રીત છે અને એકદમ ઇઝી મિત્રો બરાબર છે। લોપ એટલે સામાન્ય જ કહીએ એમાં તમારે ઉદાહરણ નંબર 12 ઉદાહરણ નંબર 13 ઉદાહરણ નંબર 12-13 પછી સ્વાધ્યાય 3.4નો પહેલો દાખલો બરાબર છે બસ આટલું કરવાનું છે। ઉદાહરણ નંબર 12 અને 13 ખાસ કરજો મિત્રો 12માં જે છે એ તમને ડાયરેક્ટ સમીકરણ આપ્યું છે અને 13માં છે મેં તમને કીધું હતું બે અંકોની સંખ્યાવાળું છે એ તમને ખાસ કહી દો મિત્રો બરાબર છે। એટલે કે લોપની રીત જોઈ લઈએ અને આ ચેપ્ટરની ઇઝમ ઇઝી રીત મિત્રો બરાબર છે એટલે કે ખાસ બધાને આવડવી ત્રણે ત્રણ ઇઝી છે મિત્રો બરાબર। આ લેખમાં મેં તમને એમ કીધું એમ બરાબર પણ સૂત્ર વ્યવસ્થિત બનાવવાનું અને કિંમત વ્યવસ્થિત તમારે મૂકવાની કારણ કે આદેશ અને આલેખ એકબીજાને અડતી રીતો છે બરાબર। આલેખમાં મેં કીધું એમ તમને બરાબર છે ત્રણ જુદા જુદા મૂલ્યો મળે બિંદુ મળે એક સમીકરણનો બીજા ત્રણ બીજા સમીકરણનો અને તમારા આલેખમાં દર્શાવવાનો કોતો છેદે કોતો સમાંતર હોય કોતો એકની ઉપર બીજું હોય બરાબર છે। અને કેમ હોય તો પહેલાં જ તમને વિડીયોમાં શરૂ થતાં પહેલાં સમજાય છે ઉકેલ અનંત હોઈ શકે એક જ હોઈ શકે અને ના પણ હોઈ શકે। લોપની રીત લોપની રીતમાં શું છે મિત્રો તમારે કે ધારો કે એક સમીકરણ મૂકું બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા પાંચ બરાબર જીરો અને બીજું છે એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો આ એક સમીકરણ છે મારી જોડે બરાબર છે। આવું લોપ કરવી છે લોપ એટલે કાં તો એક્સને ઉડાડો કાં તો વાયને ઉડાડો બેમાંથી એક ઉડાડો જુદી જુદી હોય નિશાની તો સરવાળો કરવાનો સરખી હોય તો બાદબાકી કરવાની આટલી યાદ રાખવાની કોતો અને બે વડે ગુણો કોતો અને હોને હમહમી પાંચ અને ત્રણ વડે ગુણો બરાબર છે। પણ બને ત્યાં સુધી જ્યારે એકલો એક્સ કે એકલો વાય હોય ને તો વધારે પસંદ કરવો એટલે ઉતાવળ થાય દાખલામાં ગણવામાં બરાબર છે। એટલે કે સમીકરણ બેને આપણે બે વડે ગુણી સમીકરણ એક અને બેની બાદબાકી કરતો બરાબર છે। તમારા ઉદાહરણમાં દાખલા છે જ મિત્રો એ સિવાય સ્વાધ્યાયમાં પણ છે એ તમારે જાતે કરવાનો બરાબર છે તો અહીં કરી નાખું તો પેલું તો એમને એમ જ રહેશે
એને કંઈ કરવાની મારે જરૂર છે નહીં. આને મારે ખાસ ગુણવું પડશે. કેટલા વડે? તો બે વડે. તો ગુણો બે એક્સ, તો હવે આ ચેન્જ થાય. મિત્રો યાદ રાખજો, 10y = 0. કોઈ કહેશે બચડ છે, એને તમારે ટેન્શન લેવાનું નહીં. જે રકમ કહે એ જ રીતે સ્ટેપ બાય સ્ટેપ ગણવાનું. બાદબાકી કીધી તો આ નિશાની ખાસ યાદ રાખજો. આ બદલાય, આ બદલાય, આ તો 0 થઈ જાય. 10y માંથી જો 3y જાય તો -7y = 5 = 0. એટલે તમારે 7y પેલ બચ જાય = 5, તો y = 5/7. આ એક તમારો ઉકેલ મળ્યો. આની કિંમત ગમે તે એકમાં તમારે મૂકી દેવાની, એટલે તમને x મળી જાય. બરાબર છે. હવે હું x = 5y = 0 માં એની કિંમત મૂકી દઉં. x = 5/5/7 = 0. x = -25/7. બરાબર છે. એટલે કે આ રીતે તમે બરાબર કોઈપણ દ્વિચલ સુરેખ સમીકરણનું x અને yની મૂલ્ય, મેં કીધું એમ આલેખની રીતે, આદેશની રીતે, અથવા તો લોપની રીતે, આ રીતે લોપની રીતે એકદમ ઇઝી, ગમે તે એકને ઉડાડવાનો મિત્રો. બરાબર છે. બને તો સુધી લોપની રીતે જ વાપરવાની. એ રીતે તમે દાખલા કરી શકો છો. કુટ પ્રશ્નો જે 3.4 પછી જે છે મિત્રો, ખાસ ચોકડી ગુણાકાર રીત અને સ્વાધ્યાય 3.5 બરાબર છે, અને 3.6 આ બધું લગભગ છે નહીં મિત્રો. બરાબર છે. તમારે એટલે કે 3.5 અને 3.6 જે અભ્યાસક્રમમાં જે PDF છે તમે, બરાબર છે, તો PDF હું તમને સ્ક્રીનમાં, અરે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ મિત્રો, તમારે જોઈ લેવી. લગભગ એ દાખલાઓ છે નહીં. સ્વાધ્યાય 3.4 પછી આપણે ડાયરેક્ટ એક્ઝામ્પલ એક જ છે, બાકીનું કરવાનું નથી મિત્રો. બરાબર. 3.5 કે 3.6 એ લગભગ કશું કરવાનું છે નહીં મિત્રો. બરાબર છે. સ્વાધ્યાયનું અને કદાચ કુટ પ્રશ્નો આવે તો કુટ પ્રશ્નો મેં તમને કીધા હતા એમ. બરાબર છે. કે તમારે જે ઉદાહરણમાં જે છે ખાસ આ વખતે તો એ જ તમારે કરવા. બરાબર છે. કે બે વસ્તુની કિંમતવાળું હોય, પછી બે અંકોની સંખ્યાવાળું હોય. બે અંકોની સંખ્યામાં એકમ, આપણે ધારો કે બે અંકોની સંખ્યાવાળો દાખલો હોય, બરાબર, સંખ્યા, તો તમારે એકમનો અંક એક્સ અને દશક વાય ધારો, તો એ મૂળ સંખ્યા. આ રીતે તમારે યાદ રાખવાનું. એટલે મૂળ સંખ્યા જે છે એ દશકના અંકને 10 વડે ગુણી એકમમાં ઉમેરવાનું, એટલે કે આ મળે. અને પછી ફરી પાછા શું કહે છે લોકો, કે હવે એકમ બદલી નાખે છે. બરાબર છે. અંકોની અદલા બદલી કરે એવો સમય વાપરે. તો નવી સંખ્યા જે બને મિત્રો, એ તમારે y = 10x. આ રીતે તમારે બરાબર એ નવી સંખ્યા પહેલાં કરતો એક વધારે હોય, 10 વધારે હોય, 5 વધારે હોય, એ તમારે સામસામે દર્શાય. આપણે વિડીયોમાં બધા સમજાયા હતા એ વખતે. બરાબર. આ રીતે કદાચ કુટ પ્રશ્નનો દાખલો તમારે આવે એની અંદર મિત્રો. બરાબર છે. એટલે કે 3.1, 3.2, 3.3 મુખ્ય છે મિત્રો. એટલે ચેપ્ટર 3ની અંદર ખાસ હજુ તમને કહું, એક આદેશની રીત ખાસ કરજો, લોપની રીત અને આલેખની રીત, અને સમીકરણ યુગ્મ અને તેના ઉકેલો, મેં તમને એમ કીધું એમ, 3 પ્રકારના ઉકેલો ખાસ હજુ ફરી તમને કહું. એક જ ઉકેલ મળે ક્યારે, કે a1/a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1/b2 હોય તો, પછી a1/a2, b1/b2, c1/c2 ત્રણેય સરખા હોય કિંમતો તો અનંત ઉકેલ મળે, અને a1/a2 અને b1/b2 ઇઝ નોટ ઇક્વલ ટુ c1/c2 બરાબર છે. એટલે કે આગળનો સરખો હોય પણ c1 c2 અચળ અલગ હોય તો એનો ઉકેલ મળતો નથી મિત્રો. બરાબર છે. એટલે કે આ સ્વાધ્યાય 3 ખૂબ જ અગત્યનું હતું મિત્રો. એ રીતે તમારે કરી જવું મિત્રો. બરાબર છે. સ્વાધ્યાય 4 અને આગળના જે ચેપ્ટર છે મિત્રો, એ આપણે પછી જોઈ લઈશું મિત્રો.